श्रीगुरुन् वैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान सगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुस्तुते देवी प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वेने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 15મો અધ્યાય, જેનું નામ છે પુરુષોત્તમ યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે કેવી રીતે પોતે પુરુષોત્તમ યોગ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પોતાના ધામની વિશેષતા આપણને બતાવશે અને કહેશે કે એકવાર જે પોતાના ધામમાં પહોંચી જાય છે, ભગવાનના ધામમાં પહોંચી જાય છે, ફરીથી પાછા ક્યારેય આવતા નથી. આ અધ્યાયનો આપણે ગયા અધ્યાય ગઈકાલે આપણે 14મો અધ્યાય લીધો, ગુણત્રય વિભાગ યોગ, એની સાથે કનેક્ટિંગ લિંક તરીકે જોઈએ તો ગઈકાલે 14મા અધ્યાયના 27મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે, એટલે ક્યારેય ન મૃત્યુ પામનારા, પરમાનન્ટ છે, અને અવિનાશી અને શાશ્વત છે, અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાને સર્વોચ્ચ રીતે બતાવે છે. એના રીતે આપણે આ 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓર ડિટેલમાં આપણને કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહેવાય છે અને સાથે સાથે પોતાનું ધામ અને એની લાક્ષણિકતા અને એની વિશેષતાઓ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે આ અધ્યાયમાં. તો આ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂ થાય છે, અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો. પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. શાશ્વત એટલે પરમાનન્ટ, કદી નાશ ન થનારું. અશ્વત્થ વૃક્ષ, અશ્વત્થ વૃક્ષ એટલે શું, આપણે જેમ બનિયાન ટ્રી અથવા પીપલ ટ્રી તરીકે જાણીએ છીએ ને, એ તરહ અશ્વત્થ વૃક્ષની કલ્પના કરવાનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. કેવી રીતે કરવાનું કહે છે કલ્પના, તો કે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ હોય છે. નોર્મલી બધા વૃક્ષ શું હોય, બધાના મૂળિયા નીચેની તરફ જતા હોય અને એની શાખાઓ, દાંડડીઓ, પાંદડાઓ અને બધું શું છે, આપણે ઉપરની તરફ આપણે વિસ્તરતું હોય. પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજી રીતે કલ્પના કરવાનું કહે છે કે જેના મૂળિયા નીચેની તરફ હોય અને શાખાઓ ઉપરની તરફ હોય, અને એના પાંદડા જે છે, આ વૃક્ષના પાંદડા હોય આપણે
એને ભગવાન શ્રી કૃષ્ણ વેદ મંત્રોના પ્રતીક રૂપે વર્ણવે છે. એટલે એક એક જે મોટું વૃક્ષ હોય આપણે એમાં અગણિત પાંદડા હોય. એવી જ રીતે આપણા પણ શાસ્ત્રો જે છે, વેદો, ઉપનિષદો, પુરાણો એમાં અગણિત મંત્રો છે આપણે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ બતાવે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. એટલે કે જે પ્રમાણે આ વૃક્ષને આવી રીતે જાણી લે છે, અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વેદોનો પણ જાણકાર થઈ જાય છે, અને વેદો પણ એને જાણી લીધા છે, સમજી લીધા છે. એ રીતે કહેવાય છે જે આવા વૃક્ષને સમજી લે છે. તો હવે આવું વૃક્ષ આપણને ક્યાં દેખાય? નોર્મલી આપણે કઈ જગ્યાએ આવે તો આવા વૃક્ષની આપણે કલ્પના કરી શકીએ કે આપણને આવો આભાસ થાય કે જેના મૂળિયા ઉપરની તરફ હોય? નદી કિનારે, નદી કિનારે એકદમ ચોખ્ખું પાણી હોય ને ત્યાં. બરોબર, સરસ અક્ષય પ્રભુજી. તો જો આપણે એકવાર એ પ્રમાણે ફોટો કરીએ, કાલ્પનિક ફોટો આપણે છે. જે પ્રમાણે અક્ષય પ્રભુજી કીધું, ડેફિનેટલી માની લો કોઈ નદી હોય, પાણીનું મોટું સમૂહ હોય આપણે, અને એનું પાણી પણ એકદમ સ્વચ્છ હોય, અને આપણે એના કિનારે ઉભેલા હોઈએ, અને કિનારે કોઈ માની લો સરસ મજાનું એવું મોટું વૃક્ષ હોય, બહુ મોટું વૃક્ષ હોય, જેના પાંદડા, ડાળીઓ ઘણા બધા અસંખ્ય હોય, અને એના થડ પાસે આપણે ઉભા રહીએ, તો એ જે વૃક્ષનું આપણા સહિત જે પાણીમાં પ્રતિબિંબ પડે અથવા તો રિફ્લેક્શન પડે, એમાં આપણને આવી ટાઈપનું ઊંધું વૃક્ષ દેખાય, કે જેમાં એના આપણે લાગે કે આપણે ઊંધામાં લટકીએ છીએ, અને વૃક્ષને એટલે કે ઉપર છે, એટલે કે એના મૂળિયા ઉપર છે, અને ડાળીઓ અને પાંદડા ને બધું આપણે નીચેની તરફ વિકસેલું છે. તો ડેફિનેટલી આપણે આવી રીતે આપણને અનુભવ થાય. કેમ કે પેલા આપણે જોયું કિનારા ઉપર ઉભા લઈને આપણે સાથે પિક્ચર, હવે ખાલી એક્સક્લુઝિવલી એવા ઉલટા વૃક્ષનો આપણે ફોટો આ પિક્ચરમાં દેખાડેલો છે, કે જેમાં આપણા સહિત બી આપણને શું આવા ઉલટા માથે આપણે લટકતા હોઈએ ને એવું દેખાય આપણને. અને આવું વૃક્ષ પણ આપણને દેખાય કે જેના મૂળિયા બધા ઉપરની તરફ જાય છે, અને આ બધા પાંદડાની ડાળખીઓ બધા આવા નીચેની તરફ જાય છે. એટલે કે આવી રીતે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કલ્પના કરવાનું કહે છે, એવું વૃક્ષ આપણને આવી રીતે આવો આભાસ થઈ શકે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે બીજા શ્લોકમાં કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. ડેફિનેટલી કોઈ પણ વૃક્ષ હોય એને પોષણ પામવા માટે શું અલગ અલગ એ પોતે ક્રિયા થતા હોય. જેમાં આપણે શું જાણીએ છીએ, ફોટોસિન્થેસિસ ને બધી ક્રિયા થતા હોય, એમાં જે આપણે સૂર્યનો પ્રકાશ મળે, મૂળિયામાંથી પાણી ખેંચે, આબોહવા મળે, પવન મળે, એનાથી વૃક્ષ આસ્તે આસ્તે વિકસિત થતું હોય. તો આ જે આવું ઉલટું વૃક્ષ છે, ભગવાને આપણને કલ્પના કરવાનું કીધું, એને કોણ પોષણ આપે છે? જેમ આપણે એક નાનું બાળક હોય અને એની માતા એને કેમ પોષણ આપતું હોય, દૂધ પીવડાવીને, તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે ઉલટું વૃક્ષ જે છે એને કોણ પોષણ આપે છે? તો કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો, જે આપણે ગઈકાલના અધ્યાયમાં કવર કર્યા, ત્રિગુણી માયા, ત્રિગુણી ગુણત્રય વિભાગ યોગમાં 14મા અધ્યાયમાં, કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ 3 ગુણ હોય છે. અને એ જે આ 3 ગુણો જે છે આવા વૃક્ષને પોષે છે. આપણે તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને શું કીધું, એ વૃક્ષના પાંદડાને શેની સાથે પ્રતિક રૂપે કમ્પેરિઝન કરી, તો કે વેદ મંત્રો સાથે. હવે જે ડાળીઓ છે એના શેના સાથે કમ્પેરિઝન ભગવાન શ્રી કૃષ્ણ કરે છે, તો કે આપણા ઇન્દ્રિયોના વિષયો. જેમ આપણે શું છે જોઈએ ને કે ભાઈ એક વાંદરો હોય, એ ઝાડ ઉપર હોય તો શું એક ડાળીથી બીજી ડાળી ઉપર કેવા કૂદકા મારતો હોય, એવી રીતે આપણા બધા ઇન્દ્રિયોના બધા વિષયો છે. આપણે આ બધી ચીજ ડિસ્કસ કરેલી હતી 13મા અધ્યાયમાં, જેમાં આપણે શું લીધેલું હતું કે 5 આપણે જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 5 આપણા ઇન્દ્રિયોના વિષયો. તો આ રીતે આપણા ઇન્દ્રિયોના જે વિષયો છે એને ભગવાન શ્રી કૃષ્ણ ડાળખીઓની સાથે કમ્પેરિઝન કરીને આપણને શું સૂચવે છે કે આપણે એવી રીતે ઘણી બધી ઈચ્છાઓ કેળવીએ છીએ, અને આપણે જેમ વાંદરાની શું, જેમ આપણે એક ડાળીથી બીજી ડાળીએ કૂદકો મારતો હોય, એમ આપણે પણ આપણી ઈચ્છા તૃપ્તિ માટે, શરીર સુખ માટે કંઈક ને કંઈક આવી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આપણે આગળ વધીએ છીએ. એક પછી ઈચ્છા જન્મીએ, આપણે પૂરી કરી ન કરી, ત્યાં પછી બીજી ઈચ્છા થાય, બીજી ઈચ્છામાં આગળ વધીએ, ત્યાં પછી ત્રીજી ઈચ્છા થાય, ત્રીજી પછી ચોથી, 5મી, આમ આપણે કંઈક ને કંઈક આપણે જીવનકાળ દરમિયાન એક પછી એક ઈચ્છાઓ આપણને થયા જ કરે છે, અને એમાં જ આપણું જીવન પસાર થયા રાખે છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ ડાળખીઓને ઇન્દ્રિયોના વિષયોની સાથે કમ્પેરિઝન કરીને આપણને સૂચવે છે કે કેવી રીતે આપણે આપણી અનિયંત્રિત ઈચ્છામાં આપણે કૂદકા મારતા રહીએ છીએ જીવનભર. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ દ્વારા સમજાવવા માંગે છે કે વૃક્ષના મૂળિયા નીચે જાય છે. નોર્મલ વૃક્ષમાં તો આપણે સમજી જઈએ કે એના મૂળિયા નીચે જ હોય છે, પણ આવા જે ઉલટા વૃક્ષની જે ભગવાને આપણને કલ્પના કરવાનું કીધું, એના આપણને શરૂઆતમાં શું કીધું, મૂળિયા ઉપરની તરફ થાય છે. એટલે કે સેજે ભાવ આપણો શું હોવો જોઈએ,
કે આપણે આપણા જીવનનું લક્ષ્ય જાણી જે આપણને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે, આપણે ભગવાનના ધામ સુધી આપણે પહોંચવાનું છે. પણ આપણે આવી રીતે ઇન્દ્રિયોના વિષયો, શરીર સુખ અને એનામાં જ આપણે વાંદરાની જેમ કૂદકા મારીએ છીએ. એટલા માટે જેમ આપણે નીચેની તરફ એના મૂળિયા જાય છે, એના સંદર્ભમાં શું છે કે આપણે અધોગતિ કરીએ છીએ. આપણને મનુષ્ય જીવન જે મળેલું છે એમાં આપણે આપણી સારી રીતે લક્ષ્ય આપણે જાણતા નથી, એના રીતે આપણે પ્રવૃત્ત થતા નથી, પણ આવી રીતે ઇન્દ્રિય સુખ માટે અને શરીર સુખ માટે અને કામનાઓ અને ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આપણે નીચેની તરફ અધોગતિ કરીએ છીએ. અને મૂળ નીચેની તરફ જવાનો મતલબ શું કે આપણે નીચેના લોકમાં જઈએ છીએ. જેમ આપણે 14 લોકમાં જાણ્યા હતા ને, પૃથ્વી આપણે મધ્યમાં છે, નીચે બધા આપણા પાતાળ લોક ને બધા જે શું છે આપણે જેમાં અસુર લોકોને બધા રહેતા હોય છે. એટલે કે આપણે અધોગતિ તરફ આપણે જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવવા માંગે છે કે એના વૃક્ષના મૂળ જે છે નીચે પણ જાય છે. હવે આ રીતે બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 4થા શ્લોકમાં કહે છે કે આપણે આ મનુષ્ય જીવનમાં શું કરવું જોઈએ. તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી જે પ્રમાણે ભગવાને આપણને કલ્પના કરવાનું કીધું, આપણે આ જગતમાં આવી ટાઈપનું કોઈ વૃક્ષ નથી જોઈ શકતા કે જેના મૂળિયા ઉપરની તરફ હોય અને ડાળીઓ અને પાંદડા પણ આવી રીતે બધા વેદ મંત્રોના પ્રતીક હોય અને એના ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો હોય અને સાથે સાથે એના મૂળિયા જે નીચેની તરફ જાય છે, એટલે કે આપણને નરક લોકમાં લઈ જાય છે. આવું કોઈ વૃક્ષ આપણે કલ્પના ન કરી શકીએ. એટલે કે એકચ્યુઅલમાં આપણને વાસ્તવિકતામાં જોવા મળતું નથી, ખાલી આપણે ઇમેજિન કરી શકીએ આપણે. એટલા માટે કહે છે કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે આ વૃક્ષ શું છે, અનાદિકાળથી ચાલ્યું આવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું, અવિનાશી છે, શાશ્વત છે આપણે વૃક્ષ. તો કોઈ પણ વૃક્ષ આપણે જોઈએ કે આસ્તે આસ્તે ગ્રો થતું હોય તો એટલું મોટું થઈ જાય, વિશાળ થઈ જાય અને એને ઘણી વાર તો એના જે ડાળીઓ ને બધું હોય ને એ ઉપરથી ઉગીને પાછા નીચેની તરફ આવે, નીચેની પાછા જમીનમાં વયા જાય ને એમાંથી પાછું બીજું નવું વૃક્ષ નીકળી પડે. અને આપણે જે એટલું બધું વૃક્ષ બધી જગ્યાએ ફેલાયેલું હોય એનું જે મેઇન મૂળ હોય ને એ આપણને પણ ઘણી વાર આપણને મળે નહીં. જેમ કે શું છે, આપણે ગુજરાતમાં એક કબીર વડ કરીને કહેવાય છે. એવી રીતે જે બંગાળમાં પણ એક બોટાનિકલ ગાર્ડનમાં આપણે શું છે, એક બનિયાન ટ્રી છે, એમાં તો બોર્ડ બી મારેલું છે કે જો તમે આ વૃક્ષનું જો મેઇન મૂળ ગોતી આપશો તો તમને કંઈક આટલા રૂપિયાનું ઇનામ મળશે. અને આજ સુધી વૃક્ષનું કોઈ મેઇન મૂળ ગોતી શક્યું નથી, કારણ કે એનો વિસ્તાર એટલો બધો છે, એટલું બધું આગળ પાછળ આજુબાજુ ફેલાઈ ગયું છે કે એનું સાચું મૂળ ક્યાં છે એ આજ સુધી કોઈને ખબર પડી રહી નથી. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ અનાદિકાળથી છે, આનો આદિ ક્યાં છે, એટલે કે શરૂઆત ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર બી ક્યાં છે પણ કોઈને ખબર નથી પડતી. આપણે જેમ બધા અસંખ્ય બધા ગ્રહ મંડળો ને બધા તરતા રહીએ છીએ, એ બધાનો આધાર ક્યાં છે આપણે સમજી શકીએ છીએ, કેવી રીતે ફરી રાખે છે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવશે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે આ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને મનુષ્ય જીવન મળીને, આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, ખાલી મનુષ્ય જ કહે છે, એમ નથી કહેતા કે 84 લાખ ટાઈપના જેટલા બી જીવાત્મા છે બધા મળીને આ કામ કરી શકે. ખાલી મનુષ્ય પ્રત્યે જ કહે છે. એટલે કે આનો ભાવાર્થ શું છે કે ખાલી મનુષ્ય જ એક એવો પ્રાણી છે કે જેને પોતાના જ્ઞાન દ્વારા, બુદ્ધિ દ્વારા જે ભગવાનની આપણને કૃપા થયેલી છે એના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે. અને આ લક્ષ્ય જાણીને આપણે એના તરફ આગળ વધી શકીએ છીએ. પ્રાણીઓમાં એવી કોઈ બુદ્ધિ હોતી નથી, પ્રાણીમાં એવી કોઈ વિવેક બુદ્ધિ બી હોતી નથી કે પોતે જાણી શકે એવી પોતાના જીવનનું લક્ષ્ય શું છે, કેવી રીતે પરમાત્મા સાથે પોતે જોડાયેલા છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે વિરક્તિના શસ્ત્રો વડે, એટલે કે વૈરાગ્યના શસ્ત્રો વડે આપણે શું છે, આવા વૃક્ષને કાપી નાખવાનું છે. હવે કાપીને કરવાનું શું, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે સાથે સાથે. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ. એટલે કે આ વિરક્તિના શસ્ત્ર વડે આ ભૌતિક દુનિયાને આપણે વૈરાગ્ય કેળવીને આપણે અલી બીજી જગ્યાએ જવાનું છે એ રીતે ભગવાન નિર્દેશ કરે છે, અને કઈ જગ્યાએ જવાનું છે એ પણ આપણને બતાવે છે કે ભગવાનના ધામમાં જવાનું છે. અને ત્યાં જઈને પણ આપણે શું કરવાનું છે એ પણ આપણને બતાવે છે કે ત્યાં પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આખા સૃષ્ટિનું બધાનું સર્જન થયેલું છે.
એ બધી ચીજ આપણને ભગવાન અત્યાર સુધી બધા આગલા અધ્યાયમાં સમજાવી દીધેલી છે અને વિસ્તાર પણ પામે છે. એટલે ઓર ને ઓર એક્સપાન્ડ બી થાય છે. એ બધી ભગવાનની શક્તિ દ્વારા જ થાય છે. અને આપણે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ધામમાં પહોંચવાનું છે. કેવી રીતે? તો કે આ ભૌતિક દુનિયામાં આપણે વિરક્તિના શસ્ત્ર વડે, વૈરાગ્યના શસ્ત્ર વડે આપણે એનાથી અલિપ્ત થઈને ભગવાનની ભક્તિ કરીને ભગવાનના ધામમાં પહોંચવાનું છે, કે જે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 2 શ્લોક દ્વારા આપણને બતાવે છે. હવે જે ભગવાને અત્યારે આપણને સુધી બતાવ્યું એને એક આપણે પિક્ચરના રૂપમાં સમજી લઈએ અને એક નાનકડી સ્ટોરી બી આના સંદર્ભમાં લેશું આપણે, કે ભાઈ આ શું છે, આપણે અત્યારે શું છે, આ ભવસાગરમાં છીએ. આપણે આ આપણું સાચું ધામ છે. એટલે આપણે આ ભવસાગરને તરીને પાર કરીને છે ને આપણે સામેના એટલે સામે પાર ભગવાનના ધામમાં પહોંચવાનું છે, કે જે આપણું સાચું ઘર છે. આપણે અને આ રીતે આપણે મનુષ્ય દેહનો આપણે સરસ ઉપયોગ કરી અને ભગવાનના ધામમાં પહોંચી અને મુક્તિ અથવા મોક્ષ મેળવી અને ભગવાનના શરણે લઈ અને ત્યાં ભગવાનની સાથે આપણે સાનિધ્યમાં રહેવાનું છે અને ભગવાનની આપણે સેવા કરવાની છે. હવે આના સંદર્ભમાં એક આપણને નાનકડી સ્ટોરી આવે છે, જે આપણે સવારના પોરમાં જેમ આપણે રાજેન્દ્ર પ્રભુજી અને દીપ્તિ માતાજી જે શ્લોકા પઠન અને અનુવાદ લે છે ને, એમાં રાજેન્દ્ર પ્રભુજી છે ને એક આપણને સ્ટોરી બતાવેલી હતી. રાજેન્દ્ર પ્રભુજી છે આપણી સાથે અત્યારે? હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હરે કૃષ્ણ છો અમારી પ્રભુજી? આપ સ્ટોરી કહેશો? તમે લઈ લો ને પ્રભુજી. ઓકે, કન્ટિન્યુ રાખો તમે. ઓકે. તો આના સંદર્ભમાં છે ને આપણને એક સરસ મજાની સ્ટોરી કીધેલી હતી. રાજેન્દ્ર પ્રભુજી એકવાર શેર કરેલી હતી આપણે. એ સ્ટોરી શું છે, આપણે એક રાજા હતા અને એમની એક રાણી હતી. હવે રાણીને આપણે શું જોઈએ કે ભાઈ સ્ત્રીઓ લોકોને શેનો બહુ શોખ હોય? આપણે આપણી સાથે ઘણા માતાજી છે, શેર કરી શકો છો. જ્વેલરી. જ્વેલરી, ઓકે. બીજો કોઈ માતાજી આપનો જવાબ? વિજયા માતાજી બરોબર કે? વિવિધ ઘરેણાનો ઉપયોગ કરીને સુંદર દેખાવાનો. વાહ, વિવિધ ઘરેણાનો સુંદર દેખાવા માટે. ઓકે, સરસ. બાકી બધી માતાજીઓ સહમત થાવ છો ને વિજયા માતાજી અને કૌશલ માતાજી સાથે? ઓકે, ડેફિનેટલી કહી શકીએ ને કે આપણે સ્ત્રીઓનો છે ને બહુ સરસ મજાનો જો શોખ હોય ને, તો સૌથી પહેલો શોખ શું કે ભાઈ ઘરેણા મળે. અને ઘરેણા શેના માટે? એની પાછળનો પણ શોખ, એટલે કે એ ઘરેણા મેળવવાનો પણ પાછળ કારણ શું? તો કે પોતે બહુ સુંદર દેખાય, એને સરસ મજાના રીતે પહેરી કરીને પોતે સુંદર દેખાય. ઘણા લોકો હોય છે કે ઘણો બધો સારો એવો ટાઈમ અરીસાના સામે સ્પેન્ડ કરે છે લોકો. તો આના સંદર્ભમાં જે આપણે સ્ટોરી લઈએ, આપણે રાજેન્દ્ર પ્રભુજી જે કીધેલી હતી આપણને, રાજાની રાણી હતી અને એ રાણીને જે પ્રમાણે આપણે જાણ્યું બધાને ઘરેણાનો શોખ હોય, એ રાણીને પણ એના પોતાના ઘરેણાનો બહુ મજાનો શોખ હતો. અને એની પાસે રાજાની રાણી હતી, એટલે કે ઘણા બધા આભૂષણો હતા, ઘણા બધા એવા ઘરેણા ને બધું અલંકારો બધા હતા. હવે શું છે, એક પોટલીમાં બાંધીને રાખે છે. પહેલાના જમાનામાં તો આવા બેંકમાં લોકર નહોતા, એટલે કે પોટલીમાં બાંધીને રાખતા. હવે એક દિવસ બનવા જોગ શું છે કે ભાઈ રાણી આવી રીતે બધા એના અલંકારો અને ઘરેણાનો બધાનો પોતે ભોગવવાની આપણે વ્યવસ્થિત ગોઠવતી હતી ને પોતે પહેરતી હતી ને બધું કરતું હતું. એવામાં થાય છે શું, એક વાંદરો આવે છે. વાંદરો આવે છે ને આખી પોટલી ઉપાડીને પોતે વયો જાય છે. હવે વાંદરાનો નેચર શું, કૂદકા માર્યા રાખવાના, અહીંયાથી વાહ, માંથી વાહ, અહીંયા રીતે. તો એવી રીતે એ વાંદરો છે ને કૂદકા મારતો રહે છે, ઝાડ ઉપર ચડી જાય છે ને એવી રીતે. અને એમાં એને જોવે છે કે ભાઈ પોટલીમાં કઈ એના પોતાના કામનું નીકળતું નથી, એટલે પોતે પોટલી શું છે એ ઝાડીમાં ડાળીઓમાં ક્યાંક એને લટકાવી દે છે અને પાછો પોતે પોતાના કામમાં લાગી જાય છે. હવે આ બાજુ તો રાણી બહુ ચિંતિત થાય છે, વાંદરો મારી ઘરેણાની પોટલી લઈ ગયો, મારા બધા ઘરેણા વયા ગયા, બહુ દુઃખી થાય છે, બહુ વ્યથિત થાય છે. અને રાજાને કહે છે કે મને ગમે તેમ કરીને મારા એ ઘરેણા પાછા લાવી દે બસ. રાજા બધા સિપાહીઓને બોલાવે છે અને બધાને કામે લગાડે છે કે ચાલો તમે રાણીબાના ઘરેણા પાછા લાવી દે. સિપાહીઓ પણ ઘણા બધા કામ કરે છે, બધું કરે છે, બહુ મહેનત કરે છે, પણ થાકી પૂકીને પોતે બેસી જાય છે. હવે એવામાં છે ને એક આપણને એમને સંત પુરુષ મળે છે, સામે દેખાય છે. એ કે છે કે ભાઈ એને પૂછે છે આ લોકો કે ભાઈ તમે આવી રીતે આમ કઈ ઘરેણાની પોટલી જાતા કોઈ વાંદરાને તમે જોયો, કોઈ ઉદાકા મારતો નહીં કેવી તેમ ક્યાંય રાખતા કરતા કે કઈ? સંત પુરુષ કે છે કે હા મેં જોયો, તમે જુઓ એટલે આગળ તળાવ પાસે જાઓ. એટલે આ લોકો તો સિપાહી લોકો બહુ ખુશ થઈ જાય છે. પૂરી વાત સાંભળ્યા પહેલા તળાવ પાસે જાય છે અને તળાવ પાસે જોવે છે તો એમાં એ જે ઝાડની ડાળીઓ ઉપર જે વાંદરાએ પોટલી રાખેલી હતી ઘરેણાની,
એનું પ્રતિબિંબ પડતું હોય છે, રિફ્લેક્શન પડતું હોય છે, અને એ તળાવમાં એ લોકો જોવે છે કે ઓ જો રે પોટલી આપણે. પણ હવે સિપાહી લોકો શું છે કે ભાઈ એ સમજે છે કે ભાઈ એ સરોવર અથવા એ પાણીના સમૂહની અંદરમાં પોટલી છે, એ એમાં દેખાય છે. એ લોકોને આખા સમુદ્રની અંદર ડૂબકી મારે છે, ઘણા બધા ખોખાડા કરે છે, ગોતવાની કોશિશ કરે છે, પણ દેખાતી નથી. કે ત્યાં એવી વારમાં શું છે, એ સંત પાછા આવતા હોય છે એ જ જગ્યાએથી, અને આ લોકો પાછા એને પૂછે છે કે ભાઈ તમે તો કીધું કે તળાવ પાસે છે, જાઓ તમે. અમે તો તળાવ પાસે આવ્યા, અમને આ પોટલીનો આવી તમે દેખાડો, અમે તો આખી નીચે ખોદી મેળી, ક્યાંય મેળી નહીં. તો કે તમે ક્યાં જોઈ પોટલી? તો કે અમે તો તળાવની અંદર જોઈ, એકદમ અંદર સુધી વયા ગયા, બધું જ જોયું ગયું. તો કે મેં ક્યાં કીધું તું કે તમને તળાવની અંદર પોટલી છે? મેં તો તમને કીધું તળાવની પાસે આગળ વધો, તમે સાંભળી નહીં પૂરી વાતને, તમે વયા ગયા. તો પછી કે છે શું છે? તો કે જુઓ ઉપર જુઓ. તો હવે એને દેખાય છે એવો ઉપર. તો આપણી પણ છે ને અવસ્થા છે ને આના જેવી છે. ટૂંકમાં શું છે, આખી સ્ટોરી લેવાનો મતલબ કે આપણે બધા છે ને એલા સિપાહીઓ જેવા છીએ. આપણે આ ભૌતિક દુનિયામાં આવી ગયા છીએ આપણે, અને આ ભૌતિક દુનિયામાં છે ને આપણે સુખ, શાંતિ, આનંદ ને બધું ગોતીએ છીએ. કારણ કે રાણીબાને શેમાં સુખ, શાંતિ અને સરસ મજાનું મળતું હતું? એના ઘરેણામાં ને એમાં એ કેટલી બધી ખુશ થતી હતી. અને સિપાહી લોકો પણ કેવી ભૂલ કરતા, કેવી લોકો પાણીમાં જોવે છે અંદર ડૂબકી મારીને, એમાં એને મળવાના હતા ઘરેણા? સાચા ઘરેણા તો ઉપર ઓલા પોટલીમાં પડેલા હતા ને. તો આપણું પણ એવું જ છે. આપણે શું છે, આ દુનિયામાં રહીને, આ ભૌતિક દુનિયામાં આપણે આમાં બધા છપછબિયા મારીએ છીએ, કૂદકા મારીએ છીએ, મહેનત કરીએ છીએ, સંઘર્ષ કરીએ છીએ, અને આમાં આપણે સુખ, શાંતિ ને આનંદ ગોતીએ છીએ. પણ જે સાચું સુખ, શાંતિ અને આનંદ શું છે, એ આપણું જે ધામમાં આવેલું છે ને, જે પરમાત્માનું ધામ છે ને, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું જે ધામ છે, જે આધ્યાત્મ ભગવાન બતાવશે આપણને, સાચું સુખ આપણું ત્યાં છે. આપણા અલંકારની પોટલી, આપણા આભૂષણોની પોટલી છે ને ત્યાં પડેલી છે. આપણે ખોટી રીતે અહીંયા આવા તળાવમાં ને એમાં ગોતીએ છીએ આપણે. તો આ રીતે આપણે સમજી શક્યા. હવે આપણે થોડું ટેબલર ફોર્મમાં બી જોઈ લઈએ. આપણે આના સંદર્ભમાં એક બીજી સ્ટોરી બી આપણે લેશું કે ભાઈ કેવી રીતે આપણે અહીંયા કેટલો બધો સંઘર્ષ કરીએ છીએ આપણે સુખ ગોતવામાં. તો આપણને જે ભગવાને આપણને બતાવ્યું કે ભાઈ એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી એને ફરીથી પાછું આવવું પડે નહીં. તો ભાઈ આપણે શું છે કે ભાઈ ભગવાને આપણને એક લક્ષ્ય આપી દીધું. હવે જેમ માની લો આપણને ખબર પડી ગઈ કે આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, તો આપણે માની લો એક શહેરમાં એક ઘરમાં રહેતા હોઈએ. હવે આપણને ઘર ન ગમતું એને આપણે ઘર ચેન્જ કરવાનું વિચારીએ, તો આપણે કેટલું બધું સંશોધન કરીએ, કેટલું બધું રિસર્ચ કરીએ આપણે કે જે એરિયામાં નવું ઘર આપણે લેવા જઈ રહ્યા છે, માની લો ગોતી લીધું ને ડિસાઇડ કરી લીધું એ ઘર લેવાનું છે આપણે, તો એ ઘરની આજુબાજુ શું છે, માર્કેટ કેટલી દૂર છે, સ્કૂલ કેટલી દૂર પડશે, ઓફિસ કેટલી દૂર પડશે, ડેઈલી ગ્રોસરી માટે લેવા માટે કેટલી જગ્યાએ ક્યાં જવું પડશે, આજુબાજુમાં કઈ કઈ દુકાનો ને બધું છે, શોપિંગ મોલ કેટલો દૂર છે આપણો, એન્ટરટેનમેન્ટ સેન્ટર કેટલું દૂર છે, મલ્ટીપ્લેક્સ કેટલું દૂર છે, આ બધું આપણે રિસર્ચ કરીએ કે નહીં? તો એવી જ રીતે હવે આપણે શું છે કે ભાઈ આપણે જે ધામમાં જવાનું છે ને, તો ત્યાં આપણને શું મળશે અને શું નહીં મળે એનું આપણે જોવાનું છે. તો આ રીતે આપણે જોઈએ કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગતમાં ફરક શું છે. આપણે આ જે ભૌતિક દુનિયામાં આપણે જે જીવીએ છીએ ત્યાં એ કેવું છે, તો કે ભાઈ એ વાસ્તવિક છે, એટલે કે ભાઈ આપણને ફિઝિકલ એક્ઝિસ્ટન્સ ને બધું દેખાય છે, પરંતુ અસ્થાયી છે, ટેમ્પરરી છે. આપણે જાણી ગયા હતા કે ભાઈ આ બધાનો વિનાશ થવાનો છે. બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે, એના પછી આપણે એનો પ્રલય થવાનો છે, પ્રલય મહાપ્રલય બંને થવાના છે, અને ફરીથી પાછું પુનઃસર્જન થવાનું છે. આ પરમાનન્ટ નથી. ત્યારે ભગવાનનું જે ધામ જે છે, આધ્યાત્મિક વિશ્વ છે, એ શું છે, કાયમી છે. ભગવાને શું કીધું કે ભાઈ પરમાનન્ટ છે મારું સ્થાન. પછી આપણે જોઈએ કે ભાઈ આ ભૌતિક જગતમાં આપણને જે પ્રેમ આપણે ગોતીએ છીએ, ઈશ્વરના એકચ્યુઅલી આપણે કહીએ ને કે એક ટાઈપનું વાસના હોય છે, આપણે જેને આપણે પ્રેમનું નામ આપેલું છે, પણ એ બીજું કાંઈ નહીં, પણ આપણે થોડી ઘણી ઇન્દ્રિય સુખ માટેની આપણી વાસના હોય છે આપણે. અને સાચો પ્રેમ છે આપણને ભગવાનની સાથે જ મળવાનો છે, ભગવાનના ધામમાં મળવાનો છે. અને આપણે અહીંયા જોઈએ છીએ કે ભાઈ આ ભૌતિક જગતમાં જે કાંઈ પણ આપણને સુખ મળે છે થોડું ઘણું, એ સુખ આપણને શું છે, ટેમ્પરરી, એટલે કે કહીએ ને કે આપણે સ્વાર્થ પૂરતું હોય છે, મતલબનો હોય છે. જેવું કામ પતે પછી આપણે ભૂલી જઈએ છીએ આપણે. ત્યારે આધ્યાત્મિક વિશ્વમાં શું છે, એ સુખ જે છે આપણને મળે છે, દિવ્ય સુખ મળે છે, અલૌકિક સુખ મળે છે આપણને. અને અહીંયા જ એ રીતે આપણને શું છે, સંબંધો પણ બધા ટેમ્પરરી સંબંધ હોય છે, કામ ચલાવ સંબંધ. એટલે કે ભાઈ રાત ગઈ બાત ગઈ, બસ એવી રીતે. આપણે ઘણી વાર જોઈએ કે ભાઈ આપણે મોબાઈલમાં આપણા શું છે, ઘણા બધા કોન્ટેક્ટ હોય,
પછી ક્યારેક આપણે નવો મોબાઈલ ને લઈએ પછી કે આ બધા કોન્ટેક્ટ હવે કામના નથી, બધા હટાવી દે ને ડિલીટ કરી દે ને. પછી એમાંથી કોઈ માની લો કોઈ માણસ આપણને ઘણી વખત પછી આપણને મળી જાય ત્યારે આપણે શું કે, ઓ તું દેખાણો, તારો નંબર ઘણા વખતથી મારે બદલાઈ ગયો છે કે ખબર નહીં, મોબાઈલ બદલ્યો ને વયો ગયો ને ક્યાં ખબર નહીં. હોઈ શકે એ ટાઈમમાં આપણને ઘણા વખત પહેલા આપણને ઘણું કામમાં આવેલો માણસ હોય, પણ પછી કામ પતી ગયું, કોન્ટેક્ટ ડિલીટ, માઇન્ડમાંથી ડિલીટ, બધું કહે ને આઉટ ઓફ ડેટ, આઉટ ઓફ બધું. એટલે કે એવી રીતે બધા કામ ચલાવ સંબંધો હોય છે. ઘણી વાર તમે જોજો, જેમ આપણે બધા અત્યારે આટલા બધા મોટા થયેલા છીએ, આપણા બધા સંબંધોને આપણે નાનપણથી બધા યાદ રાખી શકીએ છીએ? થોડાક એવા કોઈ સંબંધો હશે કે જે આપણને યાદ રહેતા હશે, બાકી બાળપણથી લઈને અત્યાર સુધી આપણે કેટલા બધા સંબંધો કેળવા હશે. અને બધા કોક સંબંધો જે છે ને અમુક દિવસો પૂરતા હોય છે, અમુક અઠવાડિયા પૂરતા, અથવા તો અમુક મહિના પૂરતા કહી દો. અને થોડાક સંબંધો માની લો 2, 4, 5, 10 વર્ષ સુધી બી હોય. માની લો કોઈક જગ્યાએ આપણે જોબ કર્યા હોય, 2, 5 વર્ષ નોકરી કરી હોય, સારો એવો કોલિગ બની ગયો હોય, પછી ભૂલી જઈએ. નોકરી ચેન્જ કરીએ, જોબ ચેન્જ થાય, પછી પણ ભૂલી જઈએ આપણે. એટલે કે બધા જે છે આપણા સાચા સંબંધો નથી. સાચા સંબંધો આપણને આધ્યાત્મિક જગતમાં જ મળે છે, કારણ કે ભગવાન સાથે આપણો શાશ્વત સંબંધ છે. આપણે એનાથી વિખૂટા પડેલા છીએ અને આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આપણે ભટકેલા છીએ આપણે, અને એની સાથે આપણે જોડાયેલા છે. આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ મારી સાથે જીવ કેવી રીતે જોડાયેલો છે, અને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની કરુણા પણ આપણને એના સંદર્ભમાં વર્ણવશે આપણને. પછી શું છે, આ બધું આપણને કે ભાઈ અહીંયા કામ ચલાવ વાસના, કામ ચલાવ સુખ, કામ ચલાવ સંબંધો, એટલે કે ભાઈ આપણને શું છે, અહીંયા ઉદાસી જ મળે છે. કમ્પ્લીટ આપણને હેપીનેસ, સુખ, શાંતિ આપણને મળતું જ નથી. અને ક્યાં આપણને આધ્યાત્મિક વિશ્વમાં ડેફિનેટલી ત્યાં સાચો પ્રેમ, સાચું સુખ અને સાચા સંબંધો છે, એટલે ત્યાં આપણને ઉદાસી નથી. બધું એકદમ હંમેશા લાઇવલીનેસ હોય છે. ઇવન ભગવાનનું જે ધામ જે છે ને, એમાં આપણે મનુષ્ય જીવો નહીં, ત્યાં તો શું છે, બધી દિવ્ય આત્માઓના રૂપમાં હોય છે. એટલે કે ત્યાં માની લો પાંદડા, પશુઓ, નિર્જીવ વસ્તુઓ, જેમ કે પાણા, પથરા, આ તે, એ પણ બધું દિવ્ય હોય છે. આપણે એ પણ લોકોમાં પણ બધી ચેતનાઓ ટાઈપની હોય છે. એ લોકોની પણ બધી ઇન્દ્રિય હોય છે. ત્યાં હોઈ શકે બધા પર્વત જે હોય છે, લોકો બોલતા હોય છે, ફૂલો, ભગવાનની બંસરી, ગાયો, આ તે બધું દિવ્ય હોય છે આપણે ત્યાં. અને એ લોકો બધા એકદમ હંમેશા સત્ય ચિત્ત આનંદ હોય છે. શું કામ ઉદાસ નથી હોતા? કારણ કે આપણું સાચું સ્વરૂપ શું છે, જે પરમ પુરુષોત્તમ પરમેશ્વરનું સ્વરૂપ શું છે, તો કે ભાઈ સત્ય ચિત્ત આનંદ. હંમેશા સદા ખુશ રહેવાનું, આનંદ રહેવાનું. આપણે સત્ય એટલે કે ભાઈ સાચું છે અને પરમાનન્ટ છે. ચિત્ત એટલે કે જ્ઞાન, એટલે કે દિવ્ય જ્ઞાન હોય છે. અને આનંદ એટલે કે હંમેશા પ્રફુલ્લિત અને ખુશ રહેવાનું. તો આપણો પણ નેચર જે કહીએ ને, આપણે બેઝિક ઇન્સ્ટિંક્ટ જ રીતે જો કહીએ ને, આપણો નેચર પણ એ જ છે, સત્યચિત્ત આનંદ રૂપમાં. અને જે સાચું સત્યચિત્ત આનંદ જે છે આપણને, એ જયારે ભગવાનના ધામમાં પહોંચીએ છીએ અને સાનિધ્યમાં રહીએ છીએ ત્યારે જ આપણને મળે છે. અને ડેફિનેટલી અહીંયા આપણને આ ભૌતિક જગતમાં આપણે 4 વાસ્તવિક સમસ્યાઓ હાજર હોય છે. કઈ છે 4 વાસ્તવિક સમસ્યાઓ? કોણ કહેશે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. બરાબર, આમાંથી પાસ થવું જ પડે છે આપણે, આનાથી કોઈ છૂટકો નથી. આપણે આ પણ ચીજ આપણે ડિટેલમાં સમજી ગયા હતા બધી. અને આ ડેફિનેટલી જે દિવ્ય યુગ છે, આપણે જે ભગવાનનું આધ્યાત્મિક વિશ્વ છે, એમાં 4 વાસ્તવિક સમસ્યાઓ ત્યાં હોતી નથી. ત્યાં જન્મ બી હોતું નથી, મૃત્યુ બી હોતું નથી, ઘડપણ બી આવતું નથી, અને તકલીફ બી હોતી નથી. ત્યાં એકદમ આપણે સત્યચિત્ત આનંદ રૂપમાં રહીએ છીએ. હવે થોડુંક આમાં એડ કરેલું છે, આપણે આધ્યાત્મિક જીવનની વાસ્તવિકતા શું છે. જેમ કે આ 4 સમસ્યાઓ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આપણે જોઈ લીધી, ત્યાં ગેરહાજર છે. તો હવે ત્યાં આપણને શું મળે છે? તો કે આપણે ત્યાં છે ને ભગવાનની સેવા કરવાની છે. જેમ આપણને ભગવાને બતાવ્યું ને, પૂર્ણ પુરુષોત્તમની ત્યાં શરણાગતિ લઈને એના સાનિધ્યમાં રહેવાનું છે, એમની સેવા કરવાની છે. અને શેના માટે કરવાની છે? તો કે ભગવાનને ખુશ કરવા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે. આપણે એકમાત્ર ગોલ હોય છે આપણો, ભગવાનને પ્રસન્ન કરવા, બસ. અને કોની સાથે? આપણે તો કે ભાઈ ભગવાનની સાથે આપણે સહવાસ માણીએ છીએ. એટલે કે આ જે આપણી આધ્યાત્મિક જીવનની વાસ્તવિકતા છે, એ છે આપણે ડે ઇન ડે આઉટ આપણે છે ને આ જ કાર્યમાં અને દિવ્ય આનંદમાં જ આપણે કહીએ ને કે પ્રવૃત્ત રહીએ છીએ. ભગવાનની સાથે રહીએ છીએ, ભગવાનની સાથે આપણે દિવ્ય આનંદ માણવીએ છીએ, ભગવાન માટે આપણે સેવા કરીએ છીએ, અને ભગવાનને જ આપણે પ્રસન્ન કરીએ છીએ. અને આપણે પણ એમાં જ પ્રસન્ન થઈએ છીએ આપણે. પણ આ ભૌતિક જીવનની જો આપણે વાસ્તવિકતા જોવા જઈએ, આપણે એપાર્ટ ફ્રોમ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, જે આપણું આખું જીવન જે છે એ શેમાં જાય છે? તો કે આ 3 ચીજમાં જ. આપણે હોમવર્ક, નાના હોઈએ ત્યારે આપણે કેટલું બધું આપણે મોન્ટેસરીમાં, અત્યારે તો હવે બાળક બિચારું કેવું કુમળું બાળક હોય,
હજી તો 2-3 વર્ષનું થાય છે ત્યાં તો એને મોન્ટેસરીમાં નાખી દે અને એમાંય એને હોમવર્ક આપવામાં આવે છે હવે તો. અને એવી રીતે કેટલાય વર્ષો સુધી આપણે ભણવામાં એમાં જ બધામાં કાઢી નાખીએ છીએ, હોમવર્ક કરી રાખીએ છીએ. અને બીજો સંદર્ભ છે કે આપણે ઘરનું પણ બધું આપણું કામ બી કરતા હોઈએ છીએ. બંને રીતે આપણે રહેવાનું છે. પછી શું, ભણી ગણી લીધા પછી આપણે કામે લાગીએ છીએ, નોકરી અને લાગીએ છીએ, અને આપણા જીવનનો આપણે કહીએ ને કે ભાઈ દુનિયાના ઘણા ખરા માણસોનું આપણે કહી શકીએ ને કે 2 ચીજમાં છે ને સૌથી વધારે પોતાની જિંદગીની કમાઈ જાય છે. એક તો પોતાનું ઘર બાંધવા માટે અને પોતાના સંતાનોના સારા એવા સગપણ કરવા માટે. આ 2 માની કહીએ ને આખી જિંદગીની લગભગ કમાઈ જોઈ જતી હોય છે આપણે. પછી થોડું ઘણું રિટાયરમેન્ટ માટે બચેલું હોય છે. બધા માટે સંપૂર્ણ રીતે વ્યવસ્થા નથી કરી શકતા. અને એ પણ શું, ઘરને બધું જે લોન લઈને આપણે પૂરું કરતા હોય છે. એટલે કે ભાઈ હોમ લોન આપણે પૂરી કરવામાં જ આપણી અડધી જિંદગી વહી જાય છે. 25 વર્ષે આપણે એજ્યુકેશનને કમ્પ્લીટ થાય, કમાવાનું શરૂ કરીએ, લગ્ન કરીએ, બાળકો થાય, 30-35 વર્ષે આપણે ઘર લેવાનું નક્કી કરીએ, સારું મજાનું ઘર લઈએ, હોમ લોન લઈએ, અને લગભગ આપણી 20 થી 25 વર્ષની આપણી લોન, હોમ લોન ચાલ્યા કરે છે. 50-60 વર્ષ આવી ગયા આપણા. આમાં ને એમાં આપણી જિંદગી વહી ગઈ. બસ રિટાયરમેન્ટના ટાઈમે હવે આપણે વિચારીએ છીએ. ત્યારે પણ જો એમાં આપણા પણ દીકરા દીકરીઓ આપણાથી દૂર વયા ગયા હોઈએ તો પછી આપણે શું છે, ઘરમાં એકલા, એટલે કે હોમ એલોન. એટલે કે હોમવર્ક, હોમ લોન અને હોમ એલોન. બસ આ 3માં જ આપણી આખી જિંદગી આપણે કહીએ તો વહી જાય છે. હવે આપણે મેજોરિટી ઓફ ધ લાઈફની આપણે જોઈએ કે પ્રેક્ટિકલ લાઈફ આવી જ રીતે હોય છે. આના સંદર્ભમાં આ લોકો એગ્રી થાય છે આ બધા કે નથી થતા એગ્રી? શું કહો છો આ બધા? I agree. ઓમ મનીષા માતાજી, કૌશલ પ્રભુજી, આ બધાનું મંતવ્ય છે? કૃતિ માતાજી, સુરેશ પ્રભુજી, દીપિકા માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, આપ શું કહો છો? આપની સ્ટોરી બરાબર કીધી ને? ચિંતન પ્રભુજી, વચ્ચે આપને મિસ કર્યા હતા. ચાલો, તો ટૂંકમાં આખો કહેવાનો મતલબ શું કે ભાઈ આપણી આખી જિંદગી છે ને આવી જ રીતે પસાર થઈ જાય છે, આપણને ખબર પણ નથી પડતી. ઘણી વાર તમે આખી પોતાની લાઈફનું ફ્લેશબેક તમે જોજો, જે કાંઈ પણ આપણી ઉંમર હોય ને, તમને કહેશે કે ભાઈ તમારી લાઈફનું તમે ડિસ્ક્રિપ્શન આપો. એક્ઝામ્પલ લે કે કોઈકની માની લો આજે ઉંમર 55 વર્ષની છે, તો એ છે ને 55 મિનિટ બી એને છે ને પોતાની લાઈફનું ડિસ્ક્રાઇબ કરતા નહીં લાગે. 2 થી 3 મિનિટ કહેશો ને ત્યાંની આખી લાઈફ સમાઈ જશે એમાં, કે ભાઈ કેવી રીતે તમારી લાઈફ ગઈ, તમારી ઉંમર કેટલી, તમારી લાઈફનું તમે શોર્ટમાં ડિસ્ક્રાઇબ કરો. બહુ ઓછા માણસો હશે કે જે છે ને 10 મિનિટ સુધી માટે બી છે ને પોતાની લાઈફનું બોલી શકશે, કેવી રીતે પોતાની જિંદગી ગઈ ને બધું. એટલે કે કહીએ ને આપણે કે જેટલી ઉંમર હોય છે ને એટલી મિનિટ પણ આપણને લાગતી નથી આપણી લાઈફને ડિસ્ક્રાઇબ કરવામાં. આવી જ રીતે આપણી આખી લાઈફ છે ને આમાં જ કમ્પ્લીટ થઈ જાય છે આપણે. અને આપણે સાચા આપણા જીવનનું લક્ષ્ય બી જાણી શકતા નથી. તો એના જ માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ 5મા શ્લોકમાં આપણને પણ ભગવાન પણ પોતે ક્લેરિફાય કરે છે કે કેવી રીતે આપણે આખી જિંદગી કાઢીએ છીએ. જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, મોહ અને કુસંગથી રહી છે, આપણે આવા મોહમાં જ લાગેલા હોઈએ છીએ, અને આવા ને આવા જ આપણા કંપની બને છે, આવા ને આવા જ આપણા સર્કલ બને છે, આવા ને આવા જ આપણા બધા સંબંધો બને છે. જેઓ શાશ્વત તત્વને જાણે છે, એટલે કે જેને આ બધું જ્ઞાન થઈ ગયું છે, જેઓ દુન્વયી કામવાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે, અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. એટલે કે આવી રીતે જે પ્રમાણે આપણે આખી જિંદગી કાઢીએ તો આમાં આપણને શાશ્વત પદ ન મળે, ભગવાનનું ધામ ન મળે, આપણે મનુષ્ય જીવનનું લક્ષ્ય પૂરું ન થાય આમાં આપણે. પણ આ જે ભગવાને બધી કન્ડિશન આપણને બતાવી ને કે ભાઈ કોઈ જાતનો ઈગો નહીં, મોહ નહીં, કુસંગ બી નહીં, સારા આપણે ભક્તોનો સંગમાં રહેવાનું, અને શાશ્વત પદને જાણવું એટલે કે ભગવાન વિશેનું આપણે જ્ઞાન મેળવવાનું, અને દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થવાનું. જવાબદારી છે કરવાની, જેટલી થાય એટલી પૂરેપૂરી જવાબદારી નિભાવવાની. પણ પછી શું, એક સમય તો એવો આપણે કટ ઓફ આપણી લાઈફમાં બાંધી રહેવો જોઈએ કે આ કટ ઓફ સ્ટેજ, બસ આનાથી આગળ પછી મારે નથી વધવું. આનાથી પછી તો આગળ હું ખાલી ભગવાનની ભક્તિ જ કરવામાં પોતાની જાતને પ્રવૃત્ત કરીશ. ઘણી વાર સમય આપણે કેચ કરી શકીએ, ઘણી વાર આપણે ન કેચ કરી શકીએ, કારણ કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે. પણ જો આપણે એ કટ ઓફ સ્ટેજને આપણે પાર કરી ગયા અને આપણે આ બધું ચીજ ન સમજ્યા,
તો પછી ક્યારેય સમય નથી આવવાનો. અને એ કટ ઓફ સ્ટેજને જો આપણે સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરી શકીએ અને ભગવાનની ભક્તિમાં લાગી ગયા તો કદાચ હોઈ શકે આપણા બધા પાપ કર્મો પણ આપણને માફ થાય અને ભગવાનની ગતિ આપણે ભગવાનની ધામમાં આપણે પહોંચી શકીએ. અને સુખ દુઃખના દ્વંદ્વોથી ભાઈ જે સુખ મળ્યું જે દુઃખ મળ્યું એ દુઃખ જ મળવાનું છે, સુખ મળવાનું જ નથી. આપણે દુઃખાલયમાં શાશ્વતમ જ છે આપણે આ. અને આવી રીતે મોહ રહિત થઈને આપણે જો ભગવાનની શરણાગતિ લઈએ તો આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે લાયક બનીએ છીએ આપણે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી છે ને એલિજિબિલિટી કન્ડિશન બતાવે છે. જો ભગવાનના ધામમાં આપણે જવું હોય, ભગવાનના ધામને આપણે પહોંચવું હોય તો આપણે ક્રાઇટેરિયા શું છે એલિજિબિલિટી? જેમ આજે જાણ્યું ને કે નાના બાળકને મોન્ટેસરીમાં બેસાડવામાં આવે છે. આજકાલ તો મોન્ટેસરી બેસાડવા માટે આપણે એને ઇન્ટરવ્યુ દેવો પડે છે. ફોરગેટ અબાઉટ ધ સ્કૂલ એડમિશન આપણે. તો આપણે પણ જો ભગવાનના ધામમાં પહોંચવું હોય ને તો આ બધી લાયકાત આપણે કેળવવી પડે. આપણે પણ આવી રીતે આવા ઇન્ટરવ્યુમાંથી પાસ થવું પડે ત્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે આપણે લાયક બનીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે આપણને કહે છે 6થા શ્લોકમાં તે કહે છે, મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. ન તો જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. આપણને થશે કે ભાઈ ત્યાં વીજળી નથી, લાઇટ નથી, અગ્નિ નથી, સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ નથી, તો પછી બી મારો મોબાઈલ રિચાર્જ કેવી રીતે થશે? મારા મોબાઈલની તો બેટરી ડાઉન થઈ જાય છે, 1 દિવસથી વધારે તો ચાલતી નથી. તો શું કરવું મારે? હવે ભગવાનના ધામમાં જાવું કે ન જાવું? મોબાઈલ વગર તો ચાલશે જ નહીં મને જરાય. ત્યાં ઇન્ટરનેટ તો જોશે જ. અને ત્યાં વીજળી નહીં હશે, અગ્નિ નહીં હશે તો ઇન્ટરનેટ હશે કે નહીં ત્યાં? આ બધા પ્રશ્ન થાય કે નહીં આપણને? શું કહો છો આ બધા? હરે કૃષ્ણ. ત્યાં મોબાઈલની જરૂર જ નથી. મોબાઈલની જરૂર જ નથી. બરોબર, ડેફિનેટલી. તો છે ને ભગવાનનો જે ધામ છે ને એમાં ન તો વીજળી એટલે કે વીજળી અને અગ્નિની જરૂર નથી. ત્યાં ઇવન એસી પંખા લાઇટનું પણ નહીં ચાલે એવું નથી. આપણે ભગવાનનું જે ધામ છે ને એ શાશ્વત ધામ છે. બધું છે ને સ્વયં પ્રકાશિત છે. આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ સૂર્ય અને ચંદ્રનું પ્રકાશ પણ હું પોતે છું. હવે આપણે અંધકારમાં રહીએ છીએ. આપણે આ મૃત્યુલોકમાં આપણને અજવાળાની જરૂર પડે છે, સૂર્યના પ્રકાશની જરૂર પડે છે. પણ ભગવાનનું જે ધામ છે ને એને આ બધા પ્રકાશની જરૂર પડતી નથી. કારણ કે ભગવાન ત્યાં બધી દિવ્ય આત્માઓ છે, બધી સ્વયં પ્રકાશિત છે. તો પછી એને સૂર્યના અંધકાર, સૂર્યના અજવાળાની શું કામે જરૂર પડે? એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ત્યાં બધું નથી હોવા છતાં પણ જે લોકો ત્યાં પહોંચી જાય છે ફરી પાછા કદી આવતા નથી. દિવ્ય આનંદ છે, સત્યચિત આનંદ છે. શું કામ પાછું અહીંયા આવવાનું નામ લે? જ્યાં તકલીફ ને તકલીફ જ છે આપણે. હવે આ 7મા શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. જેમ આપણે જાણ્યું ને ટેબ્યુલર ફોર્મમાં કે આધ્યાત્મિક જીવનમાં શું છે, આપણે સાચા સંબંધો છે. તો આપણો સાચો સંબંધ છે ને આ છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને કહે છે કે બધા જીવો મારા સનાતન અંશો છે. આપણે એના અંશ રૂપી આપણે અહીંયા ભટકેલા છીએ. આપણે માર્ગ ભૂલી ગયા છે. ભગવાન આપણને નથી ભૂલ્યા. આપણને ભગવાનના ડાટામાં આપણે બધા છીએ. આપણે ગમે તેટલા નવા મોબાઈલ ભગવાન પાસે આવશે ને તો પણ એના કોન્ટેક્ટ લૂઝ નહીં કરે ભગવાન શ્રી કૃષ્ણ. એટલા માટે ત્યાં સાચા સંબંધો છે. આપણે મોબાઈલ યુઝ ચેન્જ કરશું, આપણા સંબંધો બદલાતા રહેશે, પણ ભગવાન સાથે જે સંબંધ જે છે ભગવાન પોતે ક્યારેય ભૂલતા નથી. તો એ જ આપણને અહીંયા કહીને દર્શાવે છે કે જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. એટલે કે 6 ઇન્દ્રિય આપણે 5 જ્ઞાનેન્દ્રિય પ્લસ મન, એ પ્રમાણે 6 ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને જે માતા હોય ને આપણે એના બાળક બિચારો સવારથી ડબ્બો લઈને નીકળે, 6 વાગ્યાનો ઉઠેલો હોય, 8 વાગે નીકળી જાય ને રાતના ક્યારેક 10 વાગે આવે ઓફિસેથી. આ તો નોર્મલ રૂટીનમાં. ક્યારેક ઓવર ટાઈમ કરે તો હજી ઓર વાત અલગ છે, કોઈ આઈટી જોબમાં એમાં હોય તો. ત્યારે આવે ને માતા પિતા આટલું શું કામે કરે સંઘર્ષ? શું કરવું છે આટલું બધું કરીને? સવારનો જાસ, થાયકો પાયકો ઘરે આવસ, માંડ એક ટાઈમ તું જમી શકસ, તરત પાછો તું સુવા વહી જા, સવારે પાછું એ જ તારું રૂટીન. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને કહે છે આપણે આ ભૌતિક દુનિયામાં આવીને કેટલું સ્ટ્રગલ કરીએ છીએ, કેટલો સંઘર્ષ કરીએ છીએ. આપણે શેના માટે? શું મળવાનું છે આપણને? શું લઈ જવાના છે આમાંથી આપણે? અને જે સાચી ચીજ મેળવવા માટે આપણે જે પ્રાપ્ત કરવા જોઈએ, પ્રયત્ન કરવા જોઈએ, એમાં તો આપણને જે જ્ઞાન જ નથી થયું આપણે. તો ભગવાન શ્રી કૃષ્ણ છે ને પોતાની કરુણા વરસાવે છે એક માતાના રૂપમાં કે ભાઈ કેટલા મારા જીવો બધા આવી રીતે કઠોર સંઘર્ષ કરી રહ્યા છે આપણે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં આપણને કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આપણે આ ચીજ ગઈકાલના અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા હતા કે આપણી હૃદયમાં અંદર રહેલો, આપણે 13મા અધ્યાયમાં જાણ્યા હતા ક્ષેત્ર વિભાગ યોગમાં, કે આપણા હૃદયની અંદર કોણ હોય છે? બે, આત્મા અને પરમાત્મા. આત્મા અને પરમાત્મા. બરોબર. હવે આત્મા અને પરમાત્મા આપણે શરીર દ્વારા એટલે કે કાર્ય ક્ષેત્ર દ્વારા જે કાંઈ પણ કામ કરીએ છીએ એમાં આત્મા લિપ્ત થયેલો હોય છે? હા કે ના? ના. કોઈ જ રીતે લિપ્ત ના. નથી થતો. બધા કારણ પાછળનું કારણ શું હોય છે? આપણું પ્રકૃતિના ગુણો. પ્રકૃતિના 3 ગુણો. એટલે કે આ બધી ચીજ આપણે એકદમ સ્પષ્ટ રીતે થઈ ગયા હતા. તો આપણા મનમાં એક પ્રશ્ન થાય ને કે આપણા હૃદયમાં જે આત્મા રહેલો છે અને જે પરમાત્મા રહેલા છે, જો આપણા શરીર દ્વારા બધા કર્મો આપણે કરીએ છીએ અને એ કર્મોની જ આપણે બધું ભોગવવું પડે છે અને આત્મા એનાથી ક્યારેય લિપ્ત થતો નથી, આત્મા કંઈ કરતો નથી કે કરાવતો નથી. એકદમ એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કહે છે 13મા અધ્યાયમાં. તો પછી આ આત્માને શરીર શું કામ બદલવા પડે છે? શું કામ એક શરીર છોડીને પાછો આત્મા બીજા શરીરમાં જાય છે? જો આત્મા કર્મથી લિપ્ત ન થતો હોય તો પછી એને તો પાછું તરત ભગવાનના ધામમાં જ વયું જવું જોઈએ ને. થાય કે નહીં આ પ્રશ્ન આપણા મનમાં? શું કહે છો આ બધા? હા. આત્મા તો ભાઈ ઇન્ડિપેન્ડન્ટ છે, નથી કોઈ કાર્યમાંથી લિપ્ત થતો કે નથી કોઈ કાર્યમાં પ્રવૃત્ત થતો કે નથી કોઈ કાર્યનું કારણ બનતો. બધી ચીજ આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આ શરીર દ્વારા આપણે કરીએ છીએ. તો આત્મા શું કામ શરીર બધી આટલી બધી ટ્રબલ લે છે આપણી પાછળ? તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે આપણને કે જે આપણું સૂક્ષ્મ શરીર જે છે, મન, બુદ્ધિ અને અહંકાર, જે આપણે આત્માની સાથે જોડાયેલું છે, આપણે આ જે બાહ્ય શરીર જે છે, જે પંચ મહાભૂતોનું બનેલું છે, એ ડેફિનેટલી આત્મા જ્યારે નીકળી જાય છે ત્યાંનું ત્યાં જ પડ્યું રહે છે. પણ આત્મા એની સાથે સાથે શું કેરી ફોરવર્ડ કરે છે? તો કે સૂક્ષ્મ શરીર જે છે ને પોતાની સાથે કેરી ફોરવર્ડ કરે છે. મન, બુદ્ધિ અને અહંકાર એની સાથે કેરી ફોરવર્ડ કરે છે. અને મન, બુદ્ધિ અને અહંકારમાં શું હોય? આપણી મનમાં અંતે આપણી શું છે, કંઈક ને કંઈક એવી ઈચ્છાઓ અતૃપ્ત રહી ગઈ હોય. મારી આ ઈચ્છા પૂરી ન થઈ, મારે આમ કરવું તો આમ ન થયું, મારે આમ બનવું તો આમ ન બની શક્યો હું, મારે આ શોખ પૂરા કરવા તો ન થઈ શક્યા. એટલે કે આવી અતૃપ્ત ઈચ્છા હોય. પણ પ્લસ સાથે સાથે શું થાય, મરતી વખતે આપણા ઘણા બધા એવા ભાવો હોય કે એન્ડ મોમેન્ટમાં આપણે કેવી ટાઈપનું જીવન જીવી રહ્યા છીએ આપણે, એ પણ આપણી સાથે આપણે કેરી ફોરવર્ડ કરીએ છીએ આપણે. અને પ્લસ ડેફિનેટલી આપણે જે કર્મો, આપણા જે શરીરો જે બધા કર્મો કરેલા છે, એ કર્મો બધા આપણી સાથે આપણે કેરી ફોરવર્ડ કરીએ છીએ આ સૂક્ષ્મ શરીર દ્વારા. એટલા માટે આપણા આત્માએ છે ને બીજું શરીર ધારણ કરવું પડે છે આપણે. એક તો આપણી અતૃપ્ત ઈચ્છાઓ, એક તો આપણી બીજું આપણે શું મરતી વેળા જે આપણા ભાવો છે, અને ત્રીજું આપણું શું તો કે ભાઈ જે પ્રમાણે આપણા કર્મો કરેલા છે. આ 3 ચીજોને કારણે આપણી અંદર રહેલી આત્માએ છે ને બીજું શરીર પ્રાપ્ત કરવું પડે છે. અને એ કેવી રીતે પ્રાપ્ત કરે છે એની મેકેનિઝમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવે છે. એટલે કે માઇગ્રેશન પ્રોસેસ ઓફ ધ સોલ, આત્માની. આપણે જેમ એક દેશમાંથી બીજા દેશમાં માઇગ્રેટ થવું હોય તો આપણે કેવી રીતે બધું પરમાનન્ટ રેસિડેન્સી, સિટીઝનશીપ માટે, વિઝા માટે બધું ટ્રાય કરીએ ને, એવી જ રીતે જે એક શરીરમાંથી બીજા શરીરમાં જે દેહાંતર થાય છે, માઇગ્રેશન થાય છે આત્માનું, એ ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રોસેસ અહીંયા આપણને સમજાવે છે. કે જેવી રીતે પવન સુગંધને સરસ મજાની કમ્પેરિઝન આપીને કહે છે, દાખલો આપીને કહે છે કે જે માની લો પવનને પોતાની કોઈ સુગંધ ન હોય, પણ એ માની લો ગુલાબના બગીચા ઉપરથી પાસ થતો હોય અને કોઈ માણસ ગુલાબના બગીચા પાસે ઉભો હોય તો એને ખબર પડી જાય ને કે જો પાસેલા ગુલાબના બગીચામાંથી કેટલો સરસ પવન આવે છે, કેટલો સુગંધિત પવન આવે છે. અને એ જ પવન પાછી કોઈ બીજી કોઈ સ્થળે જાય અને એ પ્રમાણે પાછો એ ત્યાંની સુગંધ કેરી ફોરવર્ડ કરે. તો આ કમ્પેરિઝન આપીને બતાવે છે કે કેવી રીતે આપણો અંદર રહેલો એક આત્મા પવનની જેમ, અને પવન એની સાથે કેવી રીતે ગુલાબની સુગંધ કેરી ફોરવર્ડ કરીને ગયો, એવી રીતે એક શરીરમાં રહેલો આત્મા એના અંત સમયના ભાવો, એના કર્મો અને એની અતૃપ્ત ઈચ્છાઓ ગુલાબની સુગંધની જેમ પોતે એની સાથે કેરી ફોરવર્ડ કરે છે અને બીજા શરીરમાં પોતે પ્રવેશે છે. એટલે કે તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાં બીજા શરીરમાં લઈ જાય છે. જેમ આપણે ભરત રાજાની સ્ટોરી જોઈ હતી ને, અંત વેળા કેવા હિરણના ભાવ હતા એના મનમાં, તો હિરણનું શરીર મળે છે. માની લો કોઈને પોતાના આખા જીવન દરમિયાન પાયલોટ બનવાની ઈચ્છા હોય કે મારે તો પાયલોટ બનીને આકાશમાં વિમાનમાં બધું ઉડવાનું છે, એટલે કે ઉડવાનો આપણે શોખ છે ને, તો ભાઈ આલે આ જન્મમાં નથી બની શક્યો, ભગવાન કહેશે કે વિચાર તને આવતા જન્મમાં હું પક્ષીનું શરીર આપી દઉં છું, તને 2 પાંખ આપી દઉં છું, ઉડે રાખતું.
આકાશમાં. બસ ઘણી વાર આવી આપણી ઘણી બધી ઈચ્છા હોય છે. તમે જોજો ઘણી વાર મળતી વેળા મારે તો છે ને પાયલોટ બનવું હતું, પણ શું કરું, મારા સંજોગો એવા થયા ને કે હું પાયલોટ બની જ ન શક્યો. મારી ઈચ્છા એકદમ આખી જિંદગી અતૃપ્ત જ રહી. બસ આવી સુધી જો મળતી વેળાની ઈચ્છા હોય, લે ભાઈ ઠીક છે, પક્ષીનું શરીર આપું છું તને, બની જા. તારે કઈ ટેકઓફ બેકઓફ નહીં પડવું પડે, તારે કોઈ તારું પેટ્રોલ ડીઝલ નહીં ભરાવવું પડે પ્લેનમાં. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હવે જે બીજું શરીર ગ્રહણ કરે છે ને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્રિત હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. હવે આવતો જન્મ માની લો, આપણે જે દાખલો લીધો પાયલોટનો ને પક્ષીનો, માની લો આ જન્મમાં તો મનુષ્ય હોય તો મનુષ્યને શું છે, જેમ આપણા ચહેરા ઉપર જ કેમ બધી ઇન્દ્રિયો આપણે આવેલી હોય, એક આખા જૂથ અથવા એક આપણે છે ને ક્લસ્ટર બનેલું હોય, આપણે ગ્રુપ ટાઈપનું બનેલું હોય આપણે. તો એવી જ રીતે તમે કોઈ પણ જીવ જોજો, એનું પણ છે ને એક ક્લસ્ટર હોય. આપણે જેમ કે હાથીનું મોઢું લ્યો તો એમાં જ એની આંખ, કાન બધું આપણે આવેલું હોય, મુખ ને બધું. કોઈ આપણે સિંહનું મુખ લ્યો તમારે તો એના પણ એક મુખમાં જ બધું હોય, અને બાકી બધું રેસ્ટ ઓફ ધ પાર્ટ ઓફ ધ બોડી હોય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આગલું જે શરીર ભોગવે છે એના અમુક પ્રકારના, જેમ કે કાન, હાથીના કાન અલગ હોય, આપણા કાન અલગ હોય. હાથીની આંખ અલગ હોય, આપણી આંખ અલગ હોય. હાથીને ખાવાના દાંત અલગ હોય અને આપણા દાંત અલગ હોય, પણ હોય તો બધું એક ચહેરા ઉપર જ ને. તો એવી જ રીતે કોઈ પણ પ્રાણીનું શું છે, એક જ ચહેરામાં બધી પાંચે પાંચ એની ઇન્દ્રિયો છે ને સમાયેલી હોય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે અને એ રીતે તે એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે કે પછી નીચેનો પાર્ટ હોય શકે એનો અલગ હોય, અને આવી રીતે કયા શરીરમાં જે પ્રાપ્ત થયું એ પ્રમાણેનું શરીર પોતે ભોગવે છે. હવે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું એના માટે 10મા શ્લોકમાં કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. એટલે કે જેને માની લો આત્મજ્ઞાન કે કઈ છે નહીં, ભગવાન વિશેનું આવું જે આધ્યાત્મિક જ્ઞાન જે આપણે પ્રાપ્ત કર્યું અત્યાર સુધી આ બધું કઈ છે નહીં, એ છે ને પોતાના મૃત્યુ સમયે આ બધું ચીજને કાંઈ રિયલાઇઝ નથી કરી શકતો. હજી સુધી શું એને જેમ કે મારી લો પથારીવશ હોય, છેલ્લા શ્વાસ પોતે ગણતો હોય ત્યારે પણ એને શું, મારી આ ઈચ્છા બાકી રહી ગઈ છે, મારું ઓલું બાકી રહ્યું છે, મારે આમ કરવું તો એમ ન થયું, મને આ ચીજ બહુ ભાવે છે, બહુ બેટા મને આ ચીજ બહુ બનાવી દે ને, હું છેલ્લી ટાઈમમાં મારે ખાઈને જવા માંગુ છું. તમે જોજો ઘણા માણસોને છે ને ખાવામાં આટલો બધો શોખ હોય. આપણે ઘણા લોકોને શું, ભાઈ ઓલા સીએ ને બોલાવો ને, ડોક્ટર ને બોલાવો ને, મેં જે વિલ બનાવી છે ને આ વિલમાં મારે ચેન્જ આમ કરવું છે, ઓલા મને આટલું આપ્યું છે, મારે તો મારી યાર આવી કામ કર્યું, મને આટલું આપેલું છે, મારે નથી આપવું, ઓછું કરવું છે, વધારે કરવું છે, મારે વિલ ચેન્જ કરવી છે, બધું કરવું છે. કોઈ પોતાના દીકરાને બોલાવે, બેટા ડોક્ટર ઓલા દીકરા ઓલા લોકરમાં છે ને તારા નામનું મેં આવી રીતે આમ કંઈક મૂકેલું છે, તું જોઈ લેજે મારા ગયા પછી, બસ. અને બીજા તારા નાના ભાઈ બહેન ના તું આવી રીતે આપી દે છે. હવે કંઈક ને કંઈક છે ને મરતી વખતે પણ છે ને એના મનમાં આવા જ બધા ભાવ હોય. કાં પોતાની પ્રોપર્ટી ના હોય, કાં પોતાને કંઈક ખાવા પીવાનો રહી ગયો હોય, કાં પોતાની કોઈ જિંદગીમાં કોઈ કેરિયર વાઇઝ પોતે કઈ ન કરી શક્યો, જેમ કે કીધું ને પાયલોટ બનવાની ઈચ્છા હોય, પાયલોટ ન બની શક્યો, હું પાયલોટ ન બની શક્યો. એટલે આવા જ કંઈક ને કંઈક આપણે હોય. આપણે આને ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે, મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી, પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે ત્યાં સર્વ જોઈ શકે છે. આખું જ્ઞાનથી કેળવાયેલો મતલબ શું? આપણે જેમ કે અત્યારે બીજા અધ્યાયથી આપણે 14મા અધ્યાયમાં આપણે ઘણું બધું જાણી ગયા, આપણે ઘણું બધું જ્ઞાન આપણને મળી ગયું. આપણે શરીર નથી, આત્મા છીએ, દિવ્ય જ્ઞાન ચડી ગયું. આપણે ભગવાન સાથે આપણો સંબંધ શું છે એ ભગવાને આપણને બતાવી દીધું. મનુષ્ય જીવન મળીને આપણા જીવનનું લક્ષ્ય શું છે એ ભગવાને આપણને બતાવી દીધું. એ લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું એ ભગવાને આપણને બતાવી દીધું. તો આ બધું આપણું દિવ્ય જ્ઞાન છે. તો હવે જેમ આપણે લાઈફમાં એક કટ ઓફ સ્ટેજ રાખીએ કે ભાઈ ચાલો આ લાઈફ સુધી જે કઈ થયું નહીં થયું, બધું બરાબર છે, માણી લીધું, મોજ કરી લીધા, બધા શોખ પૂરી કરી લીધા, ફરી કરી લીધું, આ કરી લીધું, પણ હવે તો શું ભાઈ, હું જાણી ગયો છું ને કે મારો જીવનનું લક્ષ્ય શું છે. હવે મારે એમાં જ લાગી જવું છે, એ જ મારે પ્રાપ્ત કરવું છે. બધું પછી ભૂલી જાય, બધું એ ખાલી પોતે કર્મ કરતો રહેતો હોય, કર્યા કરે બસ. પણ એક શું, બેક ઓફ ધ માઇન્ડ એને પોતાનો ગોલ ખબર પડી ગઈ હોય છે કે ભાઈ મારે આવી રીતે કરવું છે. તો આના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે આ સર્વ જોઈ શકે છે. હવે આવા માણસ છે ને જેને આ બધું જ્ઞાન થઈ ગયું ને, એ પોતાના છેલ્લા શ્વાસ ગણતું હોય ને
એને ત્યારે કોઈ અફસોસ ન હોય લાઈફમાં કે ભાઈ ચાલો જે થઈ ગયું એ બધું થઈ ગયું. બસ ભગવાનને હું જો પ્રાપ્ત કરી લઉં ને, છેલ્લા સમયે જેમ કે 8મા અધ્યાયમાં ભગવાને બતાવ્યું ને કે મરતી વખતે પણ કેવળ અને કેવળ જો મારું સ્મરણ કરશે ને તો પણ મારા પ્રકૃતિને પ્રાપ્ત કરશે. તો જેને આ બધું જ્ઞાન થઈ ગયું ને એ છે ને છેલ્લા શ્વાસ છે ને આમાં જ ગાળતો હોય કે બસ મને ભગવાનનું નામ લેવા દે, બસ બીજું મને કાંઈ નથી જોતું, જે થાય બધું થાય. અને એ ભગવાનનું નામ લેતા લેતા છે ને આ બધી ચીજ પોતે જોઈ શકીએ છીએ આપણે. તો આ રીતે કહેવાનો આપણે સંદર્ભ છે અહીંયા ભગવાનનો. હવે આને જ આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને આત્મ સાક્ષાત એટલે 11મા શ્લોકમાં કહે છે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. તો જેને આ બધું જ્ઞાન થઈ ગયું ને એને આપણે કહી શકીએ કે ઇનડાયરેક્ટલી આત્મ સાક્ષાત્કાર થઈ ગયેલો છે અથવા એના તરફ પોતે આગળ વધી રહ્યો છે અને આવી રીતે પોતે પોતાનું જીવન જીવે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી, જેમને આ બધું જ્ઞાન નથી મળ્યું અને એના મને વિકસિત નથી થયા, સમજી નથી શીખ્યું આ બધા જ્ઞાનને, અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં કશું જોઈ શકતા નથી કે કશું સમજી શકતા નથી. એટલે કે જેને આ બધું દિવ્ય જ્ઞાન ન થયું હોય, જેને ન સમજી શક્યા હોય, આમાં ને આમાં જ છે ને એની જિંદગી કાઢી નાખશે. તમે જોજો છેલ્લી મોમેન્ટ સુધી છે ને આ બધું ચીજ એને નહીં જ સમજાય. આપણે ત્યાં સુધી એને હરવા ફરવાનો, ખાવા પીવાનો, પહેરવા ઓઢવાનો, આમાં ને આમાં જ પોતાની જિંદગી કાઢી રાખશે. બસ ભગવાન કેટલું સ્પષ્ટ રીતે આપણને આ બધી ચીજ અહીંયા સમજાવે છે. બોલો હવે ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે કે સૂર્યનું તેજ છે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે તે મારામાંથી જ આવે છે, અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલું છે. એટલે કે જેમ ભગવાને કીધું હતું ને કે મારા એ ધામમાં નથી સૂર્ય, નથી ચંદ્ર, નથી અગ્નિ, નથી વીજળી, એટલે એની જરૂરત જ નથી. તો એમ ભગવાને કીધું ને કે સૂર્ય અને ચંદ્રનું જે પણ જે તેજ અને પ્રકાશ છે બધું મારામાંથી જ ઉત્પન્ન થયેલું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું આપણે, અને મારી શક્તિથી તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ બધા અસંખ્ય બ્રહ્માંડો છે, અસંખ્ય બ્રહ્માંડોની અંદર અસંખ્ય ગ્રહો છે. આપણે તો ખાલી અમુક ગ્રહ 9 ગ્રહને જાણીએ છીએ, એક ગેલેક્સી અથવા એક આકાશગંગાને આપણે જાણીએ છીએ આપણે. અને એ બધા પણ કેવા આકાશમાં તરી રહ્યા છે, ફ્લોટ કરી રહ્યા છે, અને પોતાની ધરી અને પોતાની ગતિએ પોતે ગુમા કરે છે. આપણે તો આ બધું કોણ કરે છે? આટલો મોટો પૃથ્વીનો ગોળો આકાશમાં તરી રહ્યો છે અને પોતાની ધરી ઉપર ભ્રમણ કક્ષામાં ફરી રહ્યો છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે મારી શક્તિથી જ પોતાની ભ્રમણ કક્ષામાં રહી રહ્યો છે. આ જે પૃથ્વી જે છે એની ધરી ઉપર ફરે છે અને સાથે સાથે સૂર્યની પણ આ ગોળ ગોળ ફરે છે અને કોન્સ્ટન્ટ સ્પીડથી ફરે છે અને કોન્સ્ટન્ટ ડાયરેક્શનમાં ફરે છે. એની ધરી ઉપરથી અડધો ડિગ્રી પણ આમ તેમ નથી થતી. જો અડધો ડિગ્રી પણ આમ થાય તો કેટલો મોટો ભૂકંપ ને પ્રલય ને બધું આવી જાય. અને એની જે સ્પીડ છે એ સ્પીડમાં પણ 1 કિલોમીટરની પણ આપણે વધઘટ નથી થતી. કોન્સ્ટન્ટ સ્પીડ, કોન્સ્ટન્ટ ડાયરેક્શનમાં ફરે છે. બોલો, અને પણ પાછું અધર. તો એ કોની શક્તિ દ્વારા? ભગવાનની શક્તિ દ્વારા ને. આપણે જે ન્યૂટને ગ્રેવિટેશનલ લો ગોઈતો હોય તો એને ખાલી કહે ને કે નામ આપ્યું છે આપણે, બાકી તો આ તો અનાદિકાળથી બધા ગ્રહો ને બધા પોતાની ભ્રમણ કક્ષામાં ભયમે રાખે છે ને ભગવાનની શક્તિ દ્વારા જ છે આપણે. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આપણે જે બધા ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, ધાન્ય જે બધું ખાઈએ છીએ એની અંદરમાં આપણે રસ હોય છે, એનો સ્વાદ હોય છે, એનો કલર હોય છે, એનો સ્મેલ હોય છે. એ બધું ક્યાંથી આવે છે? ભગવાન કહે છે કે ભાઈ ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિમાં ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ ને બધું જ આવી ગયું એમાં. આપણે એક નાનકડો દાખલો લઈએ આપણે કેરીનો. હમણાં આપણે ઉનાળાની સિઝન ગઈ, આપણે બધા કેરી ખાધી હશે સરસ મજાની. આપણા ભારત દેશમાં પણ કેટલી જાતની કેરીઓ થાય છે. તમે જોજો બધા કેરીના શેપ અલગ હોય છે, બધા કેરીનો બહારના કલર અલગ હોય છે. કોકો કેરીના તો ઉપરનો કલર અલગ હોય, નીચેનો કલર અલગ હોય. અને એ બધી કેરીનો સ્વાદ અલગ હોય છે. બધી કેરીનો આપણે રસ કાઢીએ તો રસનો પણ સ્વાદ આપણને બધો એ પ્રમાણે આવે છે. આપણે આ બધું ક્યાંથી થાય છે? આ જે નાળિયેર કેટલું ઊંચે આપણે હોય છે ઝાડમાં, તો એટલે ઊંચે જઈને નાળિયેરમાં પાણી નાખવા કોણ ગયું છે? બધા આપણે અલગ અલગ વેજીટેબલ્સ ને ખાઈએ છીએ. કોઈક મીઠા હોય છે, કોઈક ખારા હોય છે, કોઈક કડવા હોય છે. બધા સ્વાદ ક્યાંથી આવે છે? આપણે ફ્રૂટ્સ તો બી અલગ અલગ બધા કલર ક્યાંથી આવે છે? કેટલા બધા ફ્લાવરોની બધી સ્મેલ હોય છે. આપણે વનસ્પતિમાં ફ્લાવર્સ પણ બધું આવી ગયું આપણે.
એટલે કે ફૂલોની બધી ગુલાબની, કમલની બધાની સુગંધો બધી ક્યાંથી આવે છે? કોઈ એમાં સાયન્ટિસ્ટ ગયું છે એમાં નાખવા? સુગંધ નાખવા ગયું, સ્વાદ નાખવા ગયું, કલર નાખવા ગયું? એ બધું ક્યાંથી આવ્યું? ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે ને કે ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. પછી હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું આ બધું માની લો, આપણે ખાઈ પી તો બધું લીધું, હવે એને પચાવે છે કોણ? તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 14મા શ્લોકમાં, હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે સ્મોલ ઇન્ટેસ્ટાઇન અથવા આંતરડું હોય છે. આપણે આંતરડાની અંદર એક આપણે જ્વલનશીલ પદાર્થ હોય છે. કયું છે જ્વલનશીલ પદાર્થ? તો કે ભાઈ હાઇડ્રોક્લોરિક એસિડ. તો દરેકે દરેક એસિડની કેરેક્ટરિસ્ટિક શું હોય છે? તો કે ભાઈ થોડુંક જ્વલનશીલ હોય, આપણે બળબડતું આપણે હોય. તો આ બહુ માઇલ્ડ એસિડ છે આપણે, પણ એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ જઠરાગ્નિમાં વૈશ્વનાર હું છું. અને આ હાઇડ્રોક્લોરિક એસિડ અથવા આ ઇન્ટેસ્ટાઇનમાં જે આપણે બધું ખાઈએ છીએ, બધું અંદર નાખીએ છીએ, બધું આમાં એકત્રિત થાય છે અને એને પચાવે છે કોણ? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ હું જ એને પચાવું છું. એટલે કે આપણે 4 પ્રકારના અન્નને ખાઈએ છીએ. આપણે શું? ચાવીને, ચગડીને, ચાટીને અને ચૂસીને. કોઈ પણ ચીજ તમે જોજો ખાવાની હોય, 4માંથી એક રીતે આપણે એને અંદર નાખીએ, આપણે મોઢા દ્વારા. પછી અંદર જઈને પાચન ક્રિયા કોણ કરે છે? એટલે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ કોણ ચલાવે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પાચન હું કરું છું. અને આ જે આપણે જે કોઈ પણ એક જે આપણે કીધું ને એસિડની જે જ્વલનશીલ એનો નેચર હોય, આપણે કન્ટિન્યુઅસલી જલતું કેવી રીતે હોય? તો કે ભાઈ એને ઓક્સિજન મળે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે ત્યારે. તો આપણે જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? શ્વાસ પ્રશ્વાસમાં રહીને એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. બોલો, આપણે જે શ્વાસ લઈએ છીએ ને એ પણ ભગવાન થકી જ લઈ શકીએ છીએ. એક એક શ્વાસમાં આપણો ભગવાનનો આપણે હાજરી છે, મોજૂદગી છે. આપણે હવે આપણે કોણ કહી શકીએ કે ભાઈ આપણે માની લો ઘણા લોકો એવા હોય કે ભાઈ ભગવાનમાં માનતો નથી. બરાબર છે, ચાલો ભગવાનમાં નથી માનતા, ઠીક છે. પણ જયારે આપણે એને આ બધી ચીજ કહીએ ને ત્યારે આ હું છું એ કોણ છે? ભગવાન જ છે ને. અરે ભાઈ ભગવાન વગર તું એક શ્વાસ બી નથી લઈ શકતો. ભગવાન વગર તું ખાધેલું પચાવી નથી શકતો. બોલો, હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આપણા બોડીમાં કેવી રીતે પોતે હાજર રહેલા છે. તો 15મા શ્લોકમાં કહે છે કે હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. આપણું હૃદય જે છે એનું મેઇન ફંક્શન શું છે? તો કે બ્લડ પ્યોરિફાય કરવાનું ને. તો એમાં પણ ભગવાનનો વાસ છે. બોલો, આપણું હૃદય ચાલે છે કોના કારણે? ભગવાનના કારણે છે. આપણે હૃદયને બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ તરીકે ગણીએ છીએ. ઘણી વાર આપણે નથી કહેતા હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયો. અરે ભાઈ ભગવાન એમાંથી પરમાત્મા રૂપે, આત્મા રૂપે એમાંથી વાસ વયો ગયો છે. એટલા માટે આપણે શરીર ઢગલો થઈને પડી જઈએ છીએ અને આપણે કહીએ છીએ હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયો. તો ભગવાન જ આપણા હૃદયમાં રહેલા છે અને એ જ આપણી આખી બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ ચલાવે છે. એ રીતે આપણે અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. હવે આ સ્મૃતિ એટલે કે મેમોરી, યાદ રાખવું. જ્ઞાન જે આપણે કહીએ કે આપણા બ્રેઇનની અંદર જાય છે અને વિસ્મૃતિ એટલે કે આ ભૂલી જઈએ છીએ. તો આ બધી ચીજ ફંક્શન કોની છે? આપણે તો કે ભાઈ આપણી નર્વસ સિસ્ટમની ને. આપણી નર્વસ સિસ્ટમ દ્વારા જ આપણે યાદ રાખી શકીએ છીએ, વાંચી શકીએ છીએ, આપણા મેમોરીમાં સ્ટોર કરી શકીએ છીએ. જરૂર પડે ત્યારે પાછું એમાંથી આપણે કાઢીએ છીએ અને એ પ્રમાણે આપણે એને પ્રયોગમાં લઈએ છીએ. અને વખત જતા આપણે ભૂલી બી જઈએ છીએ આપણે ઘણી વાર. તો આ બધું શું છે? કારણ કે બધી ચીજ યાદ રાખવી બી જરૂરી છે નહીં આપણે. કારણ કે બધી ચીજો યાદ રાખીએ તો આપણે પોતે જ પાગલ બની જઈએ. એટલે ઘણી ચીજ આપણે ભૂલવી બી જરૂરી છે. આ પણ કોના કારણે થાય છે? ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મારાથી જ આવે છે બધું. તો આ તમે જોઈ શકો છો કે આપણું જે શરીર જે ચાલે છે ને આખું, જેમ 13મા અધ્યાયમાં આપણને આખી આપણે શરીરની એનાટોમી ભગવાને બતાવી. હવે આ અધ્યાયમાં છે ને આપણું શરીર કેવી રીતે ચાલે છે ને એ પણ આપણને બતાવ્યું. આપણી ડાયજેશન સિસ્ટમમાં ભગવાનનો વાસ છે. આપણી રેસ્પિરેટરી એટલે કે શ્વાસ પ્રશ્વાસમાં ભગવાનનો વાસ છે. આપણા બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ હૃદયમાં ભગવાનનો વાસ છે. આપણી મેમોરી એટલે કે નર્વસ સિસ્ટમમાં ભગવાનનો વાસ છે. બોલો, બધી સિસ્ટમ તો આવી ગઈ આપણી, જેના દ્વારા આપણું શરીર ચાલે છે. આના વગર આપણું શરીર આપણે ચલાવી શકીએ? બોલો, બધામાં જ ભગવાનની આપણે હાજરી છે અને બધું ભગવાન થકી જ છે. આપણે હવે આપણને કહે છે કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. આ બધા વેદોનો આશય શું છે? આપણા વેદ, ઉપનિષદ, પુરાણ, ઉપુરાણ, મહાભારત, રામાયણ બધાનો આપણે આશય શું છે? ભાગવતમ, બધાનું ભગવદ્ ગીતા. તો કે ભાઈ એનું લક્ષ્ય એક જ છે કે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું. એ જ કે છે ભગવાન કે બધાને જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદોનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું છું. હવે આ બધા વેદોના સંકલન કરતા પણ ભગવાન પોતે કહે છે કે હું જ છું.
અને ડેફિનેટલી કોઈ સંકલન ક્યારે કરે? જ્યારે એને જ્ઞાન હોય ત્યારે. એટલે જ કહે છે કે હું સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. એટલે કે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આપણે એના થકી વગર કાંઈ નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકથી આપણને જે અધ્યાયનું નામ છે ને, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અથવા તો પુરુષોત્તમ યોગ, એના તરફ હવે ભગવાન શ્રી કૃષ્ણ જઈ રહ્યા છે. આપણે અત્યાર સુધી આપણને ભગવાને પોતાનું ધામ બચાવ્યું, ધામ વિશે બચાવ્યું, સમજાવ્યું આપણને, એના ધામમાં પહોંચવાનું આપણને લક્ષ્ય બતાવ્યું. પછી આપણે કેવી રીતે સમજી શકીએ એ બધી ચીજ બતાવી આપણે, અને એ રીતે જ્ઞાન કેળવીએ તો પણ આપણે કેવી રીતે બધું આત્મ સાક્ષાત્કાર ને બધું કરી શકીએ છીએ એ સમજાવ્યું. પછી આપણું શરીરને બધું કેવી રીતે ચાલે છે એ ભગવાને બતાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જીવના બે પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. ચ્યુત એટલે કે શું? કે બી પેરિશેબલ અથવા તો નાશવંત અથવા તો ડિગ્રેડ થઈ શકે, આપણે ડાઉનગ્રેડ થઈ શકે. અને અચ્યુત એટલે કે ભાઈ પરમાનન્ટ. આપણે ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત અથવા તો પતનશીલ છે, અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત છે. આને કેવી રીતે સમજવાનું? આપણે ભૌતિક જીવનમાં દરેક જીવ પતનશીલનો મતલબ શું? કે ભાઈ આપણને જે આ દેહ મળ્યો હોય એમાં જે આપણે કર્મ કરીએ એ કર્મો દ્વારા આપણે આપણી આગલી ગતિ ભોગવીએ છીએ. સતોગુણમાં જીવીએ તો આપણે ઉચ્ચતર લોકમાં જઈએ, તમો ગુણમાં જીવીએ તો આપણે નીચે એટલે કે નિમ્નતર લોકમાં અથવા તો આપણે જે બધા નરક લોક ને બધા છે એમાં પણ આપણે જઈ શકીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે પતનશીલ છે, એટલે કે આપણે ડાઉનગ્રેડ થઈ શકીએ છીએ. જેમાં આ અધ્યાયમાં આપણને શું કીધું કે એના મૂળિયા નીચેની તરફ બી જાય છે એ વૃક્ષના. એટલે કે આવી રીતે આપણે જો પોતાના લક્ષણો સમજીએ અને એવા કુકર્મો કર્યા હોય તો આપણું પતનશીલ થઈ શકે છે. અને આધ્યાત્મિક જગતમાં, આધ્યાત્મિક જગત એટલે કે શું? જે ભગવાનનું ધામ છે બધું, એને આધ્યાત્મિક જગત કહેવાય અથવા દિવ્ય જગત કહેવાય. એમાં પ્રત્યેક જીવ અચ્યુત છે. અચ્યુત એટલે કે શું ભાઈ? તો કે ત્યાં આવા કોઈ એના ઇન્દ્રિયથી લોકોને પોતે રહેલા હોતા નથી, ત્રિગુણી માયાના પ્રભાવ હોતા નથી આપણે, અને બધા સત્ય ચિત્ત આનંદરૂપ હોય છે, એટલે કે પરમાનન્ટ હોય છે. એટલે કે ત્યાં પતનશીલ થવાનો કોઈ સવાલ જ નથી. એટલે કે આ રીતે ભગવાને બે કેટેગરી બતાવી દીધી જીવના. એટલે કે આત્માના આપણને બે પ્રકાર બતાવ્યા, એક પતનશીલ અને બીજું દિવ્ય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં કહે છે કે આ બંને ઉપરાંત 2-3 મિનિટ ઉપર થઈ ગઈ છે, હજી 2-3 મિનિટ લઈશ આપની, વધારે સમય નહીં લો, સાથે રહેવા વિનંતી સૌને. પછી કહે છે 17મા શ્લોકમાં આ બંને ઉપરાંત, એટલે કે આ બંને ઉપરાંત તો કે ચ્યુત અને અચ્યુત, એટલે કે પતનશીલ અને દિવ્ય આત્મા. એ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે કે જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે, અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પાલન કરી રહ્યા છે. એટલે કે એ જીવના બે પ્રકારની ઉપરાંત એક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે પરમાત્મા છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે એનું પોતે વર્ણન કરે છે. અને એ શું કહે છે કે સાક્ષાત અવિનાશી છે. અને ત્રણેય લોકમાં એટલે કે શું? આપણે જે 14 લોક જાણ્યા ને એને 3 પાર્ટમાં ડિવાઈડ કરેલા છે. ઉચ્ચતર લોક બધા આપણે સ્વર્ગીય લોક તરીકે આપણે શોર્ટમાં લઈએ, અને મૃત્યુ લોકમાં જેમાં આપણે બધા છીએ વચ્ચેનો લોક, અને નીચેના બધા આપણા પાતાળ લોક અથવા નરક લોક તારે. એટલે કે સ્વર્ગલોક, મૃત્યુલોક અને નરકલોક, એવી રીતે 3 પાર્ટમાં ડિવાઈડ થઈ ગયા 14 લોક. એટલે કે છે કે ત્રણેય લોકમાં પ્રવેશ કરીને અને સર્વનું પાલન કરી રહ્યા છે. આપણે બધા એના થકી છીએ, ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા આપણા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં આપણને કહે છે હું શર તથા અક્ષર બેઉથી પર છું. શર અથવા અક્ષર એટલે કે શું? જે ચ્યુત અને અચ્યુત જે આપણને ભગવાને સમજાવ્યું ને એના બીજા નામ છે, અધર નેમ. એટલે કે શર એટલે કે શું ભાઈ? પેરિશેબલ અથવા તો પતનશીલ એટલે કે ચ્યુત, અને અક્ષર એટલે કે ભાઈ નોન પેરિશેબલ અથવા તો અચ્યુત, બીજા નામ છે અધર નેમ તરીકે. શર અથવા અક્ષર બેઉથી પર છું, એટલે કે પોતે એનાથી ઉપર છે, અને તેથી હું સર્વોત્તમ છું, અને તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની આપણને સરસ મજાની વ્યાખ્યા આપીને આપણને સમજાવે છે કે શું કામ પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે કહેવાય છે અને પ્રખ્યાત છે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. આના માટે ભગવાને કીધું તો કે ભાઈ સ્ટાર્ટિંગમાં શું કીધું પહેલા શ્લોકમાં કે આ જે વૃક્ષ છે એના બધા જે પાંદડા છે એ વેદ મંત્રો છે, અને વેદોને જાણવાનો ઉદ્દેશ શું છે? તો કે ભગવાનને જાણવાનો. અને હવે આના માટે એ સમરાઇઝ કરીને કહે છે કે જેને આ બધું ચીજનું જ્ઞાન થઈ ગયું છે એ મને જાણનારો છે, અને એટલા માટે કહે છે કે એ બધા વેદોને પણ જાણનારો થઈ ગયો. હવે તમે સમજી શકો છો કે પહેલા શ્લોકમાં જે ભગવાને કીધું હતું અને આ 19મા શ્લોકમાં કેવી રીતે કનેક્ટ થાય છે બધું ચીજ. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. અને આ બધું જાણીને પછી શું એનું લક્ષ્ય શું?
મારે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. બસ ભગવાનના ધામમાં પહોંચવાનો રસ્તો શું છે? તો કે ભાઈ ગૂગલ મેપ ઓન કરી દો, ભગવાનનું ભક્તિ કરો, બસ શરૂ કરો ને ભગવાનના ધામમાં પહોંચો. બસ. હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે કે આ બધું જે જ્ઞાન આપ્યું ને, આપણા બધા વેદો, બધા શાસ્ત્રો ને બધામાં આ જ ચીજ સમાયેલી છે, આ જ જ્ઞાન છે અલ્ટિમેટલી. અને તે મેં હવે પ્રગટ કર્યો છે, એટલે કે મેં તને સમજાવી દીધો. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન છે, અને ન સમજો ઠીક છે ભાઈ, ચાલો હવે જેવું કરે બીજું શું હવે. અને તેના પ્રયાસો સંપૂર્ણ થાય છે. એટલે કે જો માની લે આ બધું સમજી જાય અને એનો આગળ વધવા માંડે, ભગવાનની ભક્તિ કરવા માંડે, તો એના પ્રયાસો છે, બધા એના એફર્ટ છે, આપણે સંપૂર્ણ થઈ જશે. સંપૂર્ણ થઈ જશે શું? એટલે કે એના લક્ષ્યમાં પોતે સફળ થઈ જશે, ભગવાનને પ્રાપ્ત કરી શકશે, ભગવાનના ધામમાં જઈ શકશે. તો હવે જે લોકો સમજી શક્યા એ પદે એ કાર્યમાં પ્રવૃત્ત થશે. જે ન સમજ્યા એ પ્રમાણે જે ભગવાને બતાવ્યું કે મૂર્ખ લોકો સમજી નથી શકતા એ પ્રમાણે. તો આ રીતે આપણે સમજ્યા કે અહીંયા આપણો 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મનીષા માતાજી. આપણે એમ કહીએ છીએ કે ભગવાનના ધામમાં જવા માટે બધા આપણે પ્રયત્ન કરીએ છીએ, બરાબર?